હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું એક નવા સ્વાદ સાથે ગલકાનું શાક. ફ્રેન્ડ્સ, આ શાક એવી રીતે બનેલું છે ને કે ઘરમાં નાનાથી મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. અને હું તો ત્યાં સુધી કહું છું કે વીકમાં 2 થી 3 વખત આ શાકની ડિમાન્ડ આવશે. ગલકાનું નવું શાક બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ ગલકા લીધા છે. ફ્રેન્ડ્સ, ગલકાની પસંદગી આ રીતે કરવાની. એકદમ તાજા ને કૂણા ગલકા હોય ને એ ગલકા સ્વાદમાં મીઠા હોય છે, એટલે કૂણા ગલકા લેશો ને તો શાક વધારે સરસ તૈયાર થશે. હવે આ ગલકા સાવ પાતળી છાલ હોય ને તો તમે છાલ ઉતાર્યા વગર પણ શાક બનાવી શકો છો, પણ અત્યારે આપણે પાતળી છાલ ઉતારશું, વધારે છાલ નથી ઉતારવાની. તો આગળ પાછળનો ભાગ અલગ કરી લેશું અને આ રીતે એકદમ પાતળી છાલ ઉતારી લેશું. ગલકાની છાલ ઉતારી લીધી છે તો 2 ભાગ કરી અને મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું. આ રીતે 4 ચીરી કરી લેશો ને એટલે ગલકા ઝડપથી સમારાઈ જશે. અને આ રીતે આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરવાના છે, બહુ નાના ટુકડા નહીં કરવાના. ગલકા સમારી લીધા છે. સમારેલા ગલકા સાઈડ પર રાખી દેશું અને શાકમાં ઉમેરવા માટે સ્પેશિયલ લસણની ચટણી બનાવી લેશું. તો ચટણી બનાવવા માટે ખાંડણીમાં આપણે 6 થી 7 કળી લસણ ઉમેરશું. એની સાથે 1 ચમચી સૂકા ધાણા, 1/4 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરશું અને બધું સરસ ખંડાઈ જાય ને એ માટે 1/4 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરશું. હવે બધું ખાંડી લેશું. અહીંયા બધી સામગ્રી ખાંડી લીધી છે. હવે એની સાથે જ આપણે 2 ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું અને ફરી પાછું ખાંડી લેશું. લસણની ચટણી તૈયાર છે. તો ચટણી એક બાઉલમાં કાઢી લેશું. ચટણી સાથે જ આપણે થોડું પાણી ઉમેરી દઈશું. વઘાર આપણે આ લસણની ચટણીથી જ કરવાનો છે, એટલે પાણી ઉમેરી અને આ રીતે પેસ્ટ કરશો ને એટલે તેલમાં પડતા લાલ મરચું બિલકુલ કાળું નહીં થાય. તો બસ, ચટણી તૈયાર છે, સમારેલા ગલકા તૈયાર છે. તો હવે શાક બનાવી લઈએ. શાક બનાવવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં ચપટી હિંગ ઉમેરશું અને તરત જ આપણે તૈયાર કરેલી લસણની ચટણી ઉમેરી દઈશું અને ઢાંકણ ઢાંકી દઈશું, જેથી વઘાર બિલકુલ બહાર ના ઉડે. થોડી વાર પછી ઢાંકણ ખોલીએ તો લસણની એટલી મસ્ત સુગંધ આવે છે. બધું સરસ મિક્સ કરી લઈશું. થોડી વારમાં અહીંયા તમે જુઓ કે લસણની ચટણી એકદમ મસ્ત કકડી ગઈ છે અને તેલ બધું છૂટું પડી ગયું છે. આ રીતે વઘારમાં આપણે લસણની ચટણી ઉમેરીએ ને એટલે લસણની એકદમ મસ્ત ફ્લેવર શાકમાં આવે છે. સમારેલા ગલકા ઉમેરી દઈશું અને બધું સરસ મિક્સ કરી લઈશું. અહીંયા બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. હવે બાકીના મસાલા કરી લઈએ. અડધી ચમચી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. મીઠું આપણે ચટણી ખાંડવામાં ઉમેરેલું છે એટલે જાળવીને ઉમેરવાનું. બધું જ સરસ મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું. આજે શાકમાં એક નવી સામગ્રી ઉમેરવાની છે, એટલે વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. ઘરમાં વડીલોને તો ગલકાનું શાક ભાવતું જ હોય છે, પણ ઘરમાં બાળકો ગલકાનું શાકનું નામ પડે ને ત્યાં મોઢું બગાડવા માંડે કે ઓહો, આજે તો તમે ગલકાનું શાક બનાવ્યું. પણ તમે આ સામગ્રી સાથે ગલકાનું શાક બનાવશો ને તો ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. હવે ગલકા આપણે મસાલા સાથે સરસ મિક્સ કરી લીધા છે. ગેસની ફ્લેમ ધીમી રાખી અને ઢાંકણ ઢાંકી દેશું. એકાદી મિનિટ પછી ઢાંકણ ખોલીએ ને તો અહીંયા તમે જુઓ કે ગલકામાંથી પાણી છૂટું પડી ગયું છે. ગલકાના શાકમાં પાણી ઉમેરવાની બિલકુલ ઉતાવળ નહીં કરવાની. ગલકામાં ઓલરેડી ખૂબ જ પ્રમાણમાં પાણી હોય છે, એટલે જેમ જેમ ગલકા ચડતા જશે ને એમ ગલકામાંથી પાણી છૂટું પડતું જશે અને એ જ પાણી સાથે ગલકાનું શાક તૈયાર થઈ જશે. હવે અહીંયા તમે જુઓ કે ગલકા 30 થી 40% જેટલા કૂક થઈ ગયા છે. આ રીતે ગલકા થોડા કૂક થાય ને એટલે જે તમને આગળ કહેલું ને કે આપણે એક નવી સામગ્રી ઉમેરવાની છે, તો એ છે મગની મોગર દાળ. તો 1/4 કપ જેટલી મગની મોગર દાળ મેં 1 કલાક પહેલાં સાદા પાણીમાં પલાળી દીધી. મગની દાળને પલાળતા વધારે સમય નથી લાગતો, એટલે મગની દાળને તમે ઓવરનાઇટ પલાળવાની જરૂર નથી. એકાદી કલાક પહેલાં પલાળી દેશો ને તો મગની દાળ સરસ પલળી જશે અને આ ટાઈમે શાકમાં ઉમેરી દેશો ને એટલે ગલકા સાથે મગની દાળ સરસ બફાઈ પણ જશે. તો મગની દાળ આપણે સરસ મિક્સ કરી લેશું. શાક બનાવવા ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે. મગની દાળ આપણે ગલકા સાથે મિક્સ કરી દીધી છે. ધીમા ગેસે તમે શાક બનાવશો ને એટલે શાકના તમને બધા જ બેનિફિટ મળશે. ફ્રેન્ડ્સ, વધારે ફાસ્ટ ગેસે તમે રસોઈ બનાવો ને તો રસોઈ તમારી બફાઈ તો જાય છે, પણ જે શાક બનાવો કે કોઈ બીજી વસ્તુ બનાવતા હોય એના બધા જ પોષક તત્વો નાશ પામતા હોય છે. એટલે રસોઈ બનાવવામાં એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, હંમેશા ધીમા ગેસ પર જ રસોઈ બનાવવાની.
તો અહીંયા તમે જોઈ શકો છો કે મગની દાળ આપણે ગલકા સાથે મિક્સ કરી દીધી ને તો ગલકામાંથી સરસ પાણી છૂટવા માંડ્યું છે. આ જ પાણી સાથે મગની દાળ સરસ બફાઈ જશે. આપણે લગભગ એક્સ્ટ્રા પાણી ઉમેરવાની જરૂર જ નહીં પડે. ફરી ઢાંકણ ઢાંકી દઈશું. ફરી એકાદી મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈએ. શાક સાથે પાણી પરફેક્ટ જ છે. શાક એક વખત આ રીતે ઉપર નીચે કરી લેશું જેથી એકદમ સરસ બફાઈ જાય. હવે ફ્રેન્ડ્સ અત્યારે મને થોડા પાણીની જરૂર લાગે છે તો આપણે 1/4 કપ જેટલું પાણી ઉમેરશું અને ફરી મિક્સ કરી લેશું. ઢાંકણ ઢાંકી દઈશું અને શાકને ચડવા દઈશું. ફરી ચેક કરીએ તો અહીંયા તમે જુઓ કે શાકમાં ઉમેરેલું બધું જ તેલ ઉપર આવી ગયું છે અને શાકનો રસો પણ પરફેક્ટ છે. દાળ ચેક કરીએ તો ગલકાની સાથે મગની દાળ એકદમ સરસ બફાઈ ગઈ છે. હવે આ શાક નાનાથી મોટા બધાને ભાવે ને એ માટે આપણે થોડા અલગ મસાલા ઉમેરશું. 1 ચમચી ધાણા જીરું પાવડર, ચપટી જેટલો ગરમ મસાલો, અડધી ચમચી ખાંડ, અડધા લીંબુનો રસ અને છેલ્લે ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દઈશું. બધું સરસ મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ શાકનો લુક જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય ને એટલું મસ્ત આ શાક તૈયાર થાય છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ તમને જો મારા આવા નવા વિડીયો પસંદ આવતા હોય ને તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપને શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. આવી અવનવી રેસીપીઓ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને હા, પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો જેથી બધા જ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.